હું છું વડોદરામાં, મારી જોડે આત્મીય ભાઈ જોડાયેલા છે અને મને લઈ આવ્યા છે પાણીવાળા ભજીયા ખાવા માટે. હે સાહેબ, પાણીવાળી ભેળ અને પાણીવાળા ભજીયા, પાણીવાળી દાળની ટિક્કી અને પાણીવાળા બુંદી બટાકા. એકદમ યુનિક. કેટલા વર્ષથી આવો છો? હું તો નાનપણથી 10 વર્ષથી હતો, સ્કૂલમાં જતો હતો, એનો દાદો હતો, એનાથી ખાતો હતો. હજુ સુધી ખાઉં છું. 10 પૈસાના હાલતા હતા. ઓકે. 10 પૈસામાં અને 25 પૈસા મારા ઘર ખર્ચી મળતી હતી. એમાં 10 પૈસા અને 10 પૈસાનો ગોળો ખાતો હતો. ઓકે. એટલી સસ્તાઈ હતી આઈટમ. આ બટેટા, આ બટાકા છે અને આ મોરી બુંદી છે. મોરી બુંદી, મોરી બુંદી. આ મરચું, ગરમ મસાલો. હા, એટલે આ મસાલો તો અમે જ બનાવીએ છીએ ઘરે. આવો ક્યાં બહાર મળતો નથી. પાણી પણ સાહેબ, આ શું રહસ્ય છે? આ મરચા પાણીમાં જઈ, મરચા પાણીવાળા છે, મોળા થઈ ગયા સમજો. ભજીયા પણ પાણીની અંદર? હા, ભજીયા પણ પાણીવાળા. કેટલી પ્રકારના ભજીયા હોય? 2 જ પ્રકારના ભજીયા હોય. એક સમજો કે દાળના ભજીયા હોય છે, મરચાના જ હોય. મરચાના જ હોય. ઓકે. અને એ ભજીયાને શેમાં ખાવાના? શેની યાર ખાવાના? પાણી જોડે. આંબલીની ચટણી હોય, પુદીનાની હોય કે લસણની હોય, એની જોડે અમે સર્વ કરીએ છીએ. ઓકે ઓકે. લાઈફમાં એકદમ ડિફરન્ટ કંઈક નવું ટ્રાય કર્યું. યસ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને આજનો વિડીયો એકદમ યુનિક છે. હું છું વડોદરામાં, મારી જોડે આત્મીય ભાઈ જોડાયેલા છે અને મને લઈ આવ્યા છે પાણીવાળા ભજીયા ખાવા માટે. હે સાહેબ, પાણીવાળી ભેળ અને પાણીવાળા ભજીયા, પાણીવાળા ભજીયા, પાણીવાળા મરચાના ભજીયા, પાણીવાળી દાળની ટિક્કી અને પાણીવાળા બુંદી બટાકા. એકદમ યુનિક. ઘણા વર્ષો જૂની આ પેઢી છે. આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ સાહેબ? અત્યારે આપણે આવ્યા છે વારસિયા, ઝૂલેલાલ મંદિરની પાછળ. ઓકે. જે શાક માર્કેટ છે, સબ્જી માર્કેટ છે, ત્યાં અંદર છે આ જગ્યા. ઓકે. એક્ઝેક્ટ સેન્ટર પર જ છે, સબ્જી માર્કેટના સેન્ટર પર જ છે આ જગ્યા. ઓકે. એમનું નામ છે ધીરુમલ નાસ્તા હાઉસ. ઓમ જનરલી એમ ઓળખાય છે ને કે પાણીવાળા ભજીયા. નામ તો કોઈને ખબર જ નહીં હોય. બસ દિવસની એવું સમજી લો કે 10 બરણી છે ને, જે આપણે બરણી આવે એ ભજીયાથી ભરેલી હોય અને આખી બરણી બપોર સુધીમાં બધી સેલ કરી નાખે. અંદર ઓનર જોડે આપણે વાત કરીએ ને પછી આગળ તમને એ ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ તમારું દાદા? મોહનભાઈ રામચંદાની. કેટલા વર્ષથી આવો છો? હું તો નાનપણથી 10 વર્ષથી હતો, સ્કૂલમાં જતો હતો, એનો દાદો હતો, એનાથી ખાતો હતો. હજુ સુધી ખાઉં છું. આજે મારી 62 વર્ષ ઉંમર થઈ ગઈ છે. ઓહ. પણ મને બહુ ગમે. એટલે 52 વર્ષથી તો તમે જ આવો છો? હા, હું સ્કૂલ અહીંયા જ ભણતો હતો, સિંધી સ્કૂલમાં. ઓકે. 10 પૈસાના હાલતા હતા. ઓકે. 10 પૈસામાં અને 25 પૈસા મારા ઘર ખર્ચી મળતી હતી. એમાં 10 પૈસા અને 10 પૈસાનો ગોળો ખાતો હતો. ઓકે. એટલી સસ્તાઈ હતી આઈટમ. અત્યારે શું વધારે પસંદ શું છે? અત્યારે એનો મરચા, ખાટા મીઠા મરચા આવે છે, બહુ સરસ આવે છે. અને બુંદી બટાકા છે. ઓકે. એ બે વસ્તુ સરસ છે. અને પછી બેલ બી બનાવે છે, એ બી સરસ બને છે. હું વર્ષોથી ખાઉં છું એને. જ્યારે આ બાજુ આવું માર્કેટ બાજુ સબ્જી લેતો જાઉં ને આ બી ખાવું. ટેસ્ટમાં કઈ ફેરફાર? ઘરવાળી માટે લઈ જાઓ, આજુબાજુ વાળા બોલે તો એના માટે લઈ જાઓ. એમને આટલા વર્ષમાં કઈ ફેરફાર લાગે ટેસ્ટમાં? ના ના, બિલકુલ એ જ ટેસ્ટ. બહુ સરસ. થેન્ક યુ સાહેબ. એના ઓનર છે રાજુભાઈ. અને રાજુભાઈ, આ શું આપણે બનાવીએ છીએ અત્યારે આ પાણીવાળી ભેળ વેચું છું મેં. અને કેવું છે કે એના બુંદી બટાકા જ હોય છે. ઓકે. 3 વસ્તુ બીજું અંદરથી નાખવાથી એક ભેળ બનાવી ગઈ છે, પાણીવાળી ભેળ. પાણીવાળી ભેળ. લોકો મીઠી ભેળ વેચતા હશે, ભાઈ આંબલીની ચટણી હોય, મીઠી ગોળની ચટણી હોય. અમે એવું તો અમે એવી રીતે નહીં વેચતા. અત્યારે અમારે કે લસણની ચટણી હોય, પુદીનાની ચટણી હોય, આંબલીની ચટણી હોય. ઓકે. એટલે કે પાણીવાળી ભેળ વેચીએ છીએ અમે. એક પ્લેટના 20 રૂપિયા લઈએ છીએ. ઓકે. અને બુંદી બટાકા પણ હોય છે. સમજો કે આ બટાટા, આ બટાકા છે અને આ મોરી બુંદી છે. મોરી બુંદી. આ મરચું, ગરમ મસાલો. હા, એટલે આ મસાલો તો અમે જ બનાવીએ છીએ ઘરે. આવો ક્યાં બહાર મળતો નથી. બીજું હવે એની ઉપર શું નાખવાનું? એની અંદર કંઈ નહીં. હવે સમજા 3 આ ચટણી હોય છે લસણની. ઓકે. બરાબર. હવે આ પુદીનાની ચટણી હોય છે, આ આંબલીની ચટણી હોય છે. આ 3 ચટણી અંદર મિક્સ કરીને અમે આપતા હોય છે લોકો. હા. અને શું કહેવાય? અને બુંદીને બટાકા કહેવાય છે. બુંદીના બટાકા. હવે સમજો પાણીપુરીનો ભૂક્કો છે. પાણીપુરીનો ભૂક્કો. હા. ઓકે. આ ઝીણી સેવ છે. ઓકે.
આ પ્લેટ આપણે આમ તૈયાર કરીને રાખતા હોય એટલે અમારે કેવું છે કે કસ્ટમર આવતા હોય ને તો 20-30 કસ્ટમર જોડે જ આવે છે. ઓકે. અમે બેલ પાર્સલ પણ બનાવી મૂકીએ છીએ, કારણ કે કોઈ લેડીઝ પણ આવતું હોય ને અમારી લારી પર, જેન્ટ્સ બહુ ઊભા હોય તો અમે લેડીઝને પહેલાં આપી દેતા હોઈએ છીએ. ઓકે. આ બુંદી છે, એમાં બુંદી આવશે. હા, એના ઉપર પણ બુંદી રાખવાની. અમે લોકો આવી રીતે આપીએ જ છીએ. આ પાણીવાળી ભેળ સમજી ગયો. પાણી પણ સાહેબ આ શું રહસ્ય છે? આ મરચા પાણીમાં જઈ મરચા પાણીવાળા છે, મોડા થઈ ગયા સમજો. મોડા થઈ ગયા. તીખા પણ હોય તો તમે તીખા ના લાગે, ખટાશ ના મારે. ભજીયા પણ પાણીની અંદર? હા, ભજીયા પણ પાણીવાળા. કેટલી પ્રકારના ભજીયા હોય? 2 જ પ્રકારના ભજીયા હોય. એક સમજો કે દાળના ભજીયા હોય છે. સિંધીમાં આપણે ગુજરાતીમાં દાળના કહીએ, પણ સિંધીમાં કેવું ટિક્કી કહીએ, દાળની ટિક્કી. ઓકે. આ પાણીવાળી પણ હોય, કોરી પણ હોય છે. ઓકે. હવે આ પાણીવાળા ભજીયા બી હોય છે. ઓકે. મરચાના જ હોય? મરચાના જ હોય. ઓકે. અને એ ભજીયાને શેમાં ખાવાના? શેની યાર ખાવાના? પાણી જોડે. આંબલીની ચટણી હોય, પુદીનાની હોય કે લસણની હોય, એની જોડે અમે આપતા હોઈએ છીએ. ઓકે. ઓકે. આ બધો સિંધી નાસ્તો છે ને? સિંધી નાસ્તો. ઓકે. એમ તમારા આ જગ્યાને કેટલા વર્ષ થયા? 93 વર્ષ થયા. 93 વર્ષ? 93 વર્ષ. અરે બાપ રે. તો તમારા દાદાએ શરૂઆત કરી છે? દાદા પર દાદાથી ચાલતું આવે. અમારે કેવું છે કે લાઈન લાગે છે અહીંયા, આમ એટલી ભીડ હોય છે અહીંયા. સવારે શરૂઆત કેટલા વાગે થાય? અમારે 9:30 વાગે, કદાચ 8:30 વાગે, બહુ ને બહુ. હા. 9 થી 8:30 આસુમાં લગભગ આવી જ જોઈએ છે. બપોરે કેટલા વાગ્યા સુધી હોય? બપોરે 3-3:30 વાગ્યા. સાંજે હોય કે નહીં? સાંજે નહીં, ખાલી દિવસે? દિવસનું જ. ઓકે. બુંદી બટાકા છે, અમે 10 રૂપિયાના પણ થેલીમાં આપીએ છીએ. ઓકે. આપણે સસ્તો જ નાસ્તો છે. હા. 20 રૂપિયાની ભેળ, આ 10ની 4 ટિક્કી વેચીએ છીએ, 10ના 4 મરચાં વેચીએ છીએ. પેટ ભરાઈ જાય અમારે. હા, અમારે કેવું છે કે તૈયાર કરીને રાખવું જ પડે છે અહીંયા. ગમે ત્યારે ગ્રાહક આવતો ને અમારે પેલું નહીં થતું. ને તૈયાર હોય એટલે ફટાફટ આપણું કામ પતી જાય. મેન પાણી જ છે ટેસ્ટ. જે છે એ આપણો પાણીનો જ ટેસ્ટ છે. આ શું બને છે આપણું? ભેળ બને. ભેળ. ઓકે. મમરા, બટાટા, પાણીપુરી. મમરા હોય, બટાકા નાખ્યા છે. આ પાણીપુરીનો ચૂરો. બરાબર. આ ઝીણી સેવ અને મોડી બુંદી. એનામાં મરચું, મીઠું, મસાલો આ બધું પડતું જ હોય છે. હવે આ લસણની ચટણી છે. લસણ ને ભાઈ લીલા મરચાં. ઓકે. આંબલીનું પાણી હોય છે, આંબલી પુદીનાનું જ હોય છે. ઓકે. આના કેટલા રૂપિયા? 20 રૂપિયા છે. આ બંને પ્લેટ આવી ગઈ છે અને બંનેની કિંમત 20 રૂપિયા છે. અને આમાં ભજીયા નાખ્યા છે, ટીકી નાખી છે, આમાં ભીની ટીકી છે ને આ કોરી ટીકી છે. આ કોરી ટીકી છે. આમાં આ ભેલ છે. હા. આમાં બુંદી બટાકા છે. હા. 2 નંગ ટીકી છે ભીની અને 2 નંગ ભીના ભજીયા છે. અને ખાલી ભજીયા અને ટીકી જોતી હોય તો 10 રૂપિયા. 10 રૂપિયા. 2 ટીકી આવે, 2 ભજીયા આવે. ઓકે. ટ્રાય કરીએ સાથે 3 જાતની ચટણી છે. હા. 1 પાણી અને 2 જાતની ચટણી છે. ઓલું પાણીપુરીનું ખાટું પાણી ખાતા હોય. યસ. અને મેઇન જે બેસ્ટ પાર્ટ છે ને, હા, એ બુંદી છે. હા. થોડું ક્રન્ચી લાગે. મજા આવી. આ કોમ્બિનેશન મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું. લાઈફમાં એકદમ ડિફરન્ટ કંઈક નવું ટ્રાય કર્યું. યસ. ગુજરાતી લોકોના ફેવરિટ હોય ભજીયા. હા. વાહ. અને પછી આ કોરી ટિક્કી ટ્રાય કરજો તમે, તો તમને 2 ટિક્કી વચ્ચેનો ડિફરન્સ ખબર પડશે. આ કોરી છે અને આ લોકો છે ને થોડીક હાર્ડ રાખે, એટલે પાણીમાં નાખે, કડક રાખે, જેથી પાણીમાં છૂટી ના પડી જાય, તૂટી ના જાય. તમને જ્યારે બહાર કાઢે ત્યારે એવી ને એવી જ બહાર નીકળે પાછી. દાળની અંદર દાણા પુદીનો નાખીને બનાવવામાં આવે. વન ટાઈપ ઓફ ઓલું દાળવડા જેવું. દાળવડા છે. અને કોથમીર નાખેલી છે. હા, કોથમીર અને ક્રિસ્પી છે. ક્રિસ્પી ફૂલ એમને બહુ મસ્ત લાગે. હા, હા. અને આની અંદર બટેટા છે અને આ પલાળેલી ટીકી. યસ. થોડું તીખી લાગી ગયો. હા, એમાં મરચું ને જે હતું ને જે એમનું એ થોડું વધારે નાખે. એટલે આની કમ્પેરિઝનમાં હા, મજા આવી. બીજું તમે જુઓ પાછળ અત્યારે લોકો ધીરે ધીરે આવતા જાય છે નાસ્તો કરવા, અને બને ત્યાં સુધી ભાઈ પાર્સલ
અને ડીશ બનાવીને કમ્પ્લીટ રાખે છે, ખાલી પાણી જ નાખવાનું. હા બસ બસ, કેમ કે અમે એક સાથે છે ને 20-25 જણ એમ જ આવી જાય છે. આ સબ્જી માર્કેટ છે આખું, એટલે અહીંયા એવું સમજી લો એક સાથે એમના બધા રોજના કસ્ટમર હોય ને એક સાથે આવી જાય. હવે અમે આગળ નાસ્તાની મજા લઈએ છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો. અને વડોદરામાંથી આપણા સિંધી ભાઈ બહેનો કોઈ આ જગ્યાએ નાસ્તો કરતા હોય તો મને જરૂરથી જણાવજો, કેમ કે બહુ જાજા વર્ષ કહેવાય સાહેબ, 90 વર્ષ એટલે 93 વર્ષ, ઓહો બહુ વધારે કહેવાય. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયોને વધુ શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.